આપણે જોઈ રહ્યા છીએ પુણે ટુ બોમ્બે માર્કેટ રોડ ઉપર એક ખૂબ જ જોરદાર એક્સિડન્ટ થયેલું છે, જેની અંદર આજે સુરતની અંદર જે ગાડીઓ છે કચરાની, એ ગાડીઓ એ લોકોને હજી એ નથી ખબર કે ખરેખર પડે તો આપણે આગળ રેડિયમ પતા હશે બધી વસ્તુ રાખીને ઊભી રાખવી પડે. અને આ લોકો હજી પણ બધા જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ બધી વસ્તુ રાખેલી છે. અને આ એક્સિડન્ટ ખરેખર એટલું ભયંકર થયેલું છે અને આ લોકોની કેટલી બેદરકારી છે કે હજી આ લોકો બીજા એક્સિડન્ટની વાતે તો હજુ પણ એ લોકોએ સેફ્ટી માટે કોઈ વસ્તુ મૂકેલી છે નહીં. નામ પ્રતિક સોલંકી છે, હું અહીંયાનો રહેવાસી છું. અમારો સવારનો દરરોજનો ટાઈમ 10 થી 11 વાગ્યાનો માર્કેટ જવાનો હોય છે. ત્યાં બોમ્બે માર્કેટ પાસે 3 નંબરનો ગેટ નીકળે ત્યાં કાર્બેજ પેસેન્જર કાર્બેજનો ત્યાં ડેપો છે. ત્યાંથી બધી ગાડીઓ રોંગ સાઈડથી રિટર્ન આવે છે અને ત્યાં કાર્બેજનો બહુ જ સમસ્યા પડે. ત્યારે રંજાબ લોકોને આ બધું નિવારણ કરવું જોઈએ. આપણે ક્યારે રોંગ સાઈડ જઈ માટે જઈ લીધી હોય તો આપણું ચલણ આવી જાય. આ લોકોને માટે કંઈ ચલણ નથી, આ લોકોને માટે કંઈ તંત્ર નથી. તો આપણે અહીંયા વાત કરીશું આ એક ભાઈ સાથે. હવે તમારું નામ શું છે? મારું નામ જસ્તીશભાઈ. જસ્તીશભાઈ, તો ખરેખર આવી રીતનો અત્યારે સુરતના બનાવ બની રહ્યા છે, એના વિશે તમે શું કહેવા માંગો? આ તંત્રની જગત ભરી છે, એકમના કર્મચારીઓ બરાબર છે. આવા બનાવ વારંવાર બને છે. તો પછી જગત મિત્ર આપણે જોઈ રહ્યા છીએ કે સુરતની અંદર આમ જનતા એટલી રોષમાં છે કે ખરેખર આ લોકોને કોઈ એના માટે કાયદો પૂરો કોઈ વસ્તુ લાગુ પડતો જ નથી અને આમ જનતા માટે બધો જ ગુનો લાગુ પડે છે, એવું આ લોકોનું બધાનું કહેવાનું છે. કેમેરામેન નીરવ કુમાર સાથે પરસોત્તમ, PNG ન્યૂઝ લાઈવ.